ઇન્ફોસિસના રિઝલ્ટ આપણી સામે આવી રહ્યા છે. કંસો ચોખ્ખો નફો ₹4,457 કરોડ આવ્યો છે. અંદાજન હતો ₹4,200 કરોડનો અંદાજ લગાડવામાં આવ્યો હતો. ઇન્ફોસિસના રિઝલ્ટ પર આપણે નજર કરી રહ્યા છે. કંસો આવક ₹23,092 કરોડ આવી છે, જેનો અંદાજ લગાવવામાં આવ્યો હતો ₹23,190 કરોડનો અંદાજ લગાડવામાં આવ્યો હતો. આ અંગે વધુ ચર્ચા કરવા આપણી સાથે યશ જોડાયા છે. યશ, ઇન્ફોસિસના રિઝલ્ટ આપણી સામે છે, કઈ રીતે જોઈ રહ્યા છો તમે? બિલકુલ, જે પરિણામો આવી રહ્યા છે તેમાં કન્સોલિડેટેડ ડોલર રેવન્યુ જે આપણે અનુમાન લગાવ્યું હતું કે 3,258 કરોડ જોવા મળશે, ત્યાંથી તમને અંક નીચે જોવા મળી રહ્યો છે. 3,243 નો અંક આપણે જોઈ રહ્યા છીએ. તેમનું જે ગાઈડન્સ છે તેમાં તેમણે એબિટ માર્જિન મેન્ટેન કરી રાખ્યું છે. ગાઈડન્સ 21 થી 23% તેમણે અંદાજો લગાવ્યો હતો. નાણાકીય વર્ષ 2020 ની આપણે વાત કરીએ છીએ. તેમનો નફો જે છે તે 4,200 કરોડના અનુમાન સામે 4,457 કરોડનો કન્સોલિડેટેડ નફો જોવા મળે છે. મતલબ કે અનુમાનથી 200 કરોડ થી પણ વધારાનો અંક તમને નફામાં જોવા મળે છે. ખૂબ સારો નફો તમને અહીંયા જોવા મળી રહ્યો છે. તેમની જે રેવન્યુઝ છે એટલે કે આવક છે તેમાં 23,190 કરોડનું અનુમાન આપણે લગાવ્યું હતું, પણ 23,092 કરોડ પર, એટલે ઓલમોસ્ટ 100 કરોડનો ફરક તમને અહીંયા આવકમાં ઘટાડો અનુમાન કરતા જોવા મળે છે. પણ નફો જે છે તે અનુમાન કરતા 250 કરોડ 200 કરોડ આસપાસ વધતો જોવા મળી રહ્યો છે. તેમનો જે કોન્સ્ટન્ટ કરન્સી રેવન્યુ ગાઈડન્સ છે તે તેમણે ખાસ વધાર્યું છે. 10 થી 10.5% કરી દીધું છે. પહેલા 9 થી 10%નો ગ્રોથનો અંદાજો તેમણે વ્યક્ત કર્યો હતો, જેને 10 થી 10.5% કરી દીધો છે. મતલબ તેમનો કોન્સ્ટન્ટ કરન્સી રેવન્યુ ગ્રોથ જે છે તેનું ગાઈડન્સ ખૂબ સારું તેવું કોન્ફિડન્ટ છે. અહીંયાથી આગળ એબિટ માર્જિનની હમણાં વાત કરીએ આપણે. રેવન્યુઝ તેમના જે છે તે ડોલર રેવન્યુઝ પહોંચ્યા છે 3,243 કરોડ પર. અનુમાનથી થોડા અહીંયા આપણે કહી શકાય નીચે છીએ. 3,258 મિલિયન ડોલર્સનું આપણે અનુમાન લગાવ્યું હતું. એબિટ તેમના કન્સોલિડેટેડ જે છે તે ખાસ આપણને જોવા મળે છે 5,064 કરોડ પર. 5,180 કરોડથી અનુમાનના જે હતા તેની સામે ઘટાડો અહીંયા તમને જોવા મળી રહ્યો છે. જે ઓવરઓલ નંબર્સ આવી રહ્યા છે તેમાં વર્સિસ ફિગર્સ પણ આવશે આપણી સામે, ત્યારે તેને પણ આપણે કમ્પેર કરીશું. ગ્રોસ એડિશન ઓફ ક્લાયન્ટ્સ તેમના થયા છે 84, જે 96 હતા પાછલા ક્વાર્ટરમાં. એટલે અહીંયા ક્વાર્ટરમાં વધારો થયો છે, 84 પર આવી ગયા છીએ. એટ્રિશન રેટ તેમનો ઘટ્યો છે 21.7%ની સામે 19.6%. જે કન્સોલિડેટેડ એટ્રિશન રેટ છે તે પણ એક પ્રોત્સાહક વાત આપણને જોવા મળી રહી છે. એટલે ઓવરઓલ એક અત્યારે જો પાથ ગણીએ આપણે તો એવું માની શકાય કે ત્રીજું ક્વાર્ટર સારું રહ્યું છે કંપનીનું, અને જે પ્રકારના અનુમાનો હતા તેને પણ બીટ કરીને નંબર્સ આવી રહ્યા છે. તો લાર્જ ડીલ સાઇનિંગ્સ થઈ છે તેમની $1.8 બિલિયન પર. ખૂબ જ સરસ ડીલ સાઇન કરી છે તેમણે. કોન્સ્ટન્ટ કરન્સી રેવન્યુ ગ્રોથ તેમનો 8% છે ક્વાર્ટર ઓન ક્વાર્ટર બેસિસ પર, અને યર ઓન યર 9.5% આપણને જે છે તે કોન્સ્ટન્ટ કરન્સી રેવન્યુ ગ્રોથ જોવા મળી રહ્યો છે. કોન્સ્ટન્ટ કરન્સી રેવન્યુ ગ્રોથ જેમ મેં કહ્યું અનુમાન હતું 1%નું, તેની સામે 1% જ આસપાસ આપણને અનુમાન બનતું જોવા મળી રહ્યું છે. તો આ એક ખાસ વાત છે, તેને આપણે ધ્યાન રાખીએ. અને આ એક ઉત્સાહજનક વાત છે. નંબર્સ ખરેખર બહુ જ સારા આપણને અહીંયા જોવા મળી રહ્યા છે. તો આપણી સાથે અત્યારે મયુરેશ જોશી જોડાઈ રહ્યા છે. મયુરેશ, સ્વાગત. અને ખાસ બહુ ઇન્ટરેસ્ટિંગ નંબર્સ જે છે તે આવતા જોવા મળી રહ્યા છે. એક તો ખાસ તેમનો જે પ્રોફિટનો નંબર છે તે ખરેખર અનુમાનોને બીટ કરીને ખૂબ સારો આવ્યો છે. તમારા ફર્સ્ટ જે અત્યારે પ્રાઇમા ફેસી જે નંબર્સ આવી રહ્યા છે તેને જોતા તમારો એક વ્યૂ? ઇવનિંગ યશ. તો જે બોટમ લાઈન છે યસ, આઈ થિંક દેટ ઇઝ ડેફિનેટલી અ બીટ. પણ કઈ કારણો માટે છે આઈ થિંક એ જોવું પડશે. કારણ કે તમે ટોપ લાઈન અને એબિટ ઉપર જોશો તો આઈ થિંક ઇટ ઇઝ પ્રોબેબલી ઇન લાઇન વિથ એસ્ટિમેટ્સ ઓર લિટલ બિલો એસ્ટિમેટ્સ. તો ડોલર આવકમાં તમે જોશો ઓર ઇવન ઇન કોન્સ્ટન્ટ કરન્સી ટર્મ્સ મારા હિસાબ આઈ થિંક ઇટ્સ અ tad bit below expectations, અને એબિટ માર્જિન પણ થોડી કોન્ટ્રાક્ટ થઈ છે. I think what has caused the pressure, whether it is the wage hikes, કે I think જે further subcontracting cost હતી એના કારણે I think EBIT margin પર દબાવ આવ્યો છે. I think is something to be seen. On the same side, I think જે revenue guidance વધાવ્યો છે, I think to a large extent I think the market and the street was factoring કે I think જે quarter run rate અને achieve કરવું પડશે Infosys ને Q3 Q4 માં the top end guidance would be increased, which is probably the case. અને જે dollar signings છે I think at 1.8 billion if I'm not mistaken, I think that is also a significantly good figure. હવે જે attrition અને utilization ના numbers આવશે I think those will be critical. તો મારા હિસાબે I think more or less in line with estimates છે in terms of bottom line outbeat. થોડું I think top line માં dollar revenue માં constant currency માં અને EBIT level ઉપર tad bit below expectations. So I think જે બીજી press release પણ એને મોકલાવી છે a few hours back in terms of the financial impropriety not being there, I think એ પણ થોડો એક positive impact લાવશે stock ઉપર.
ઓકે, જે એટ્રિશનની તમે વાત કરતા હતા તો એ થોડું કંટ્રોલમાં આવ્યું છે. ક્વાર્ટર ઓન ક્વાર્ટર 21.7% થી ઘટીને આપણે 19.6% પર આવ્યા છીએ કન્સોલિડેટેડ એટ્રિશન રેટ તેમનો. અને અગેન જે પહેલાના એમના કોન્ફિડન્સીસ છે, જે વિસલ બ્લોઅરને લઈને પણ ઇશ્યુઝ હતા અને તેમાં પણ ઘણા ન્યૂઝ આવી રહ્યા છે, તેને જોતા એક વાત તો ક્લિયર છે કે સોમવારે આપણને સ્પાર્ક જોવા મળશે. એટ્રિશન રેટના નંબરની પણ રિએક્શન આપી દો અને સાથે સાથે જે અત્યાર સુધીના ડેવલપમેન્ટ્સ છે તેના ઉપર પણ વાત કરી લઈએ આપણે. મયુરેશ. તો બે વસ્તુ. પહેલી વસ્તુ આઈ થિંક એટ્રિશન નંબર તમે કહો છો, આઈ થિંક ઇફ ઇટ્સ કમ બિલો 20 at 19.6, that's a very good number. કારણ કે that's almost a 200 bips fall attrition levelsમાં. That also indicates કે આઈ થિંક જે યુટિલાઇઝેશન લેવલ્સ હશે એ પણ થોડું સ્ટેબલ થતો હશે, વિથ ઓર્ડર બુક પ્રોબ્લી રિમેનિંગ એટ વેરી સ્ટેબલ લેવલ્સ. અને જેવી રીતે ડીલ સાઇનિંગ્સ ઇન્ફોસિસ કરી રહ્યા છે, એન્ડ અગેન શિફ્ટિંગ ફ્રોમ ધ ટ્રેડિશનલ બિઝનેસ, કારણ કે જે ડિજિટલમાં ઇન્વેસ્ટમેન્ટ જે ચાલી રહ્યા છે ઓફ ઓલ ટોપ ટિયર કંપનીઝ, આઈ થિંક હાઉ ધીસ લેન્ડસ્કેપ વિલ પ્લે આઉટ વેરી વેરી પોઝિટિવલી લુકિંગ એટ these numbers, and if these numbers are to sustain. બીજી વસ્તુ આઈ થિંક ઇન ટર્મ્સ ઓફ the sectoral approach, I think managementની commentary કેવી રીતે રહેશે, specifically BFSI માં, because that contributes almost 32% top line માં. Softness was expected or is still expected for some European clients. અને discretionary spending patterns કેવા રહેશે North American markets માટે, specifically Q4 ને મધ્યનજર રાખતા, I think is going to be extremely critical. So I think management commentary on all these aspects, specifically BFSI, retail, is going to be extremely critical from the growth perspective. But yes, I think જે તમે વિસલ બ્લોઅર પણ કહેતા હતા, આઈ થિંક જે પ્રેસ સ્ટેટમેન્ટ એ પણ આવી છે, આઈ થિંક દેટ શુડ ઓલ્સો પ્લે આઉટ ઇફ ધ કોમેન્ટરી ઓલ્સો સપોર્ટ્સ. તો યસ, કોમેન્ટરી થોડી સપોર્ટિવ રહેશે ઇન ટર્મ્સ ઓફ ધ ગાઈડન્સ ઓર ધ ફ્યુચર આઉટલુક, એન્ડ વોટ ઇઝ કમ થ્રુ ઇન ટર્મ્સ ઓફ ધી વિસલ બ્લોઅર ક્લારિફિકેશન ની કંપનીને અનાઉન્સ કર્યું છે, આઈ થિંક એક પોઝિટિવ ઇમ્પેક્ટ ડેફિનેટલી લાવશે, જેવી રીતે તમે કહેતા હતા મંડેની ટ્રેડ. ઓકે, મયુરેશ, જે ડિજિટલ કોન્સ્ટન્ટ કરન્સી ગ્રોથ આમનો છે તે 40.8% છે અને ડિજિટલને લઈને પાછલા ક્વાર્ટર્સમાં ખાસી એવી ચર્ચા આપણે કરેલી છે, તો આ નંબરને કઈ રીતે જુઓ છો તમે 40.8 ને? નહીં, વેરી ગુડ નંબર. જેવી રીતે હું કહેતો હતો, આઈ થિંક ધી ઇન્વેસ્ટમેન્ટ હેવ બીન એક્સેલરેટેડ, અને જેવી રીતે આઈ થિંક ટ્રેડિશનલથી આઈ થિંક ડિજિટલ મોડ્સ ઉપર શિફ્ટિંગ અને ટ્રાન્ઝિશન થઈ રહી છે. Again, I think it's both customer-led છે, કારણ કે કસ્ટમરની પણ ડિમાન્ડ છે in terms of more digital offerings, more offerings on the AI part, and Infosys probably is gearing up to that. હવે I think margins ને કેવી રીતે adjust કરશે in the coming year, I think that is going to be extremely critical, કારણ કે જેવી રીતે execution વધશે, and again I think as they are able to mix their on-site offshore, I think the cost control and the cost optimization along with control of SG expenses, EBIT margin ને પણ થોડું સ્ટેબલ કરશે on the higher end of the range that they're probably looking at. So yes, I think I look at the digital contribution as a very, very positive figure. ડેફિનેટલી. અને એબિટ માર્જિન્સ કન્સોલિડેટેડ જે છે તે 21.9 થયા છે, 21.7 થી ક્વાર્ટર ઓન ક્વાર્ટર વધીને, એટલે એ પણ એક ઇન્ટરેસ્ટિંગ વાત છે. ડિજિટલની હમણાં વાત કરતા હતા, રેવન્યુઝ જે છે તેમના 6.8% ક્વાર્ટર ઓન ક્વાર્ટર વધ્યા છે કોન્સ્ટન્ટ કરન્સી ટર્મ્સમાં જો આપણે જોઈએ છીએ તો, એ પણ એક પ્રોત્સાહજનક વાત છે. હવે એક લાર્જ ડીલ્સ તેમની સાઇનિંગ થઈ છે $1.8 બિલિયન પર, એટલે એ ખાસ વાત આપણે જોઈ લઈએ મયુરેશ. અને બીજું, તેમણે ઇન્ટરિમ ડિવિડન્ડ એક આપ્યું છે ₹8 પર શેર. આ બંને પર એક વખત વાત. લાર્જ ડીલ્સ ઓબ્વિયસલી બહુ મોટી વાત હોય છે કંપની માટે, અને તેમનું ઇન્ટરિમ ડિવિડન્ડ છે ₹8 પર શેરનું. મયુરેશ. તો પહેલી વસ્તુ આઈ થિંક જે ડીલ સાઇનિંગ છે, આઈ થિંક ઇફ યુ પ્રોબબ્લી લુક એટ ધ ડીલ સાઇનિંગ ટ્રેજેક્ટરી, Infosys હોય or even its player TCS has signed an all-time high deal signing પાછલા ક્વાર્ટરમાં, પણ આ ક્વાર્ટરમાં પણ આઈ થિંક જે ઇન્ફોસિસમાં આઈ થિંક નંબર આવ્યો છે, આઈ થિંક ઇટ્સ અ વેરી પોઝિટિવ સાઇન ઇન ટર્મ્સ ઓફ ટ્રેક્શન દેટ ધીઝ લાર્જર પ્લેયર્સ આર જનરેટિંગ. હવે જે ઓર્ડર બુક પર છે, જેવી રીતે પહેલા કહેતો હતો, અને જેવી રીતે એક્ઝિક્યુટ કરશે, દેટ વિલ કીપ અ ટેબ ઓન અટ્રિશન એન્ડ યુટિલાઇઝેશન લેવલ વિલ મૂવ હાયર. એટલા માટે એ જે બે કી પેરામીટર્સ હોય ઇન રિટેનિંગ એમ્પ્લોઈઝ એન્ડ પ્રોબબ્લી એન્શ્યોરિંગ કે execution also ensures the bench strength chair that probably gets utilized fully. I think that will take a huge effect in terms of leverage on the EBITDA front. બીજું તમે યસ કઈ પૂછતા હતા? જી જી મયુરેશ. નહીં, તમારો બીજો. ઓકે મયુરેશ, ખાસ એક ડિવિડન્ડ, જી ડિવિડન્ડની એક ખાસ વાત કરી. ₹8 પર શેર, ઓબ્વિયસલી બધા ઇન્વેસ્ટર્સને ડિવિડન્ડમાં અને રિટર્ન્સમાં ખાસ રસ હોય છે, તો આ ડિવિડન્ડ વચગાળાનું આવ્યું છે ₹8, ઓબ્વિયસલી એને કઈ રીતે જુઓ છો તમે? Obviously, I think તમે કઈ પણ ટોપ ટિયર કંપની જોશો તો I think return to shareholders, capital return to shareholders and free cash flows that will get distributed, I think a uniform policy has already been here. Substantial chunk will get redistributed. So yes, I think it assumes કે I think the dividend yields and the dividend payout છે that incrementally add to the positiveness that the stock can exhibit.
ઓકે, હવે એક જે ફાઇનાન્શિયલ ઇરેગ્યુલરિટીઝ ને લઈને એક ખાસ વાતચીત હતી, બીજું જે ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટના એક્ઝિટ્સ ને લઈને તેમણે ખાસ પોતાના અનસબસ્ટેન્ડ છે તેવી વાત પોતે કમેન્ટ્રીમાં કરેલી છે. આ બધી વસ્તુ બહુ મેજર છે, એ પણ એક જે સેન્ટિમેન્ટ છે કાઉન્ટરના તેના ઉપર અસર જરૂર કરશે. Absolutely it will. And I think management are on call, if they're able to give some clarity in terms of how they have arrived at this conclusion, I think ने बहु एक respite આપશે. So yes, I think the statements on this front will also be keenly watched out for. ઓકે, ડેફિનેટલી. તો આ એક વ્યૂ આપણને અહીંયા ખાસ બને છે. મયુરેશ, સ્ટોક સ્પેસિફિક ચર્ચા કરી છે એટલે આપના ડિસ્ક્લોઝર્સ. Yes, Infosys માટે I think મારી personal holding નથી, but this stock we have discussed with our clients, and the clients may or may not be having holdings in the stock. ઓકે, મયુરેશ, આપનો આભાર અમારી સાથે જોડાવા માટે. તો વોલ્યુમ ઓલ ઇનના ખાસ મયુરેશ જોશી આપણી સાથે હતા.